લક્ષ્મીજીના આ 10 મંત્રો ખૂબ જ અસરકારક છે. જાપ કરવાથી તમને માતાના અખંડ આશીર્વાદ મળે છે. ધનની દેવી દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે હિન્દુ શાસ્ત્રમાં મંત્ર જાપ કરવાની પરંપરા છે. માતાના વિવિધ મંત્રોના જાપ કરવાથી આર્થિક લાભ થાય છે અને માતાની અખંડ કૃપાથી તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થાય છે. ધનની દેવી દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે હિન્દુ શાસ્ત્રોમાં મંત્ર જાપ કરવાની પરંપરા છે. માતાના વિવિધ મંત્રોના જાપ કરવાથી આર્થિક લાભ થાય છે અને માતાની અખંડ કૃપાથી તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થાય છે. ચાલો જાણીએ મંત્રો વિશે. પહેલો મંત્ર ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ શ્રી સિદ્ધલક્ષ્માય નમઃ. આ વૈભવલક્ષ્મીનો મંત્ર છે. આ મંત્રનો 108 વાર જાપ કરવાથી વ્યક્તિને લાભ થાય છે. બીજો મંત્ર ધનાય નમો નમઃ. દેવી માતાના આ મંત્રનો દરરોજ 11 વાર જાપ કરવો જોઈએ. તેનાથી વ્યક્તિની પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. ત્રીજો મંત્ર ઓમ લક્ષ્મીય નમઃ. જો આ મંત્રનો જાપ કરવામાં આવે તો વ્યક્તિના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. સાથે જ ઘરમાં ભોજન અને પૈસાની ક્યારેય કમી નથી આવતી. આ મંત્ર જાપકુશ આસન પર જ કરવો જોઈએ. ચોથો મંત્ર ઓમ હ્રીમ હ્રીમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ. કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા આ મંત્રનો જાપ કરો. આમ કરવાથી તમામ કાર્ય સરળતાથી પૂર્ણ થાય છે. પાંચમો મંત્ર લક્ષ્મી નારાયણાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી દાંપત્ય જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. પતિ પત્નીના સંબંધો પણ સારા રહે છે. છઠ્ઠો મંત્ર પદ્મને પદ્મ પદ્માક્ષી પદ્મ સંભાવે નમઃ. આ લક્ષ્મીના આ મંત્રનો 108 વાર જાપ કરો. સ્ફટિક જળમાંથી આનો જાપ કરો. આના કારણે ઘરમાં હંમેશા અન્ન અને પૈસા રહે છે. સાતમો મંત્ર ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ શ્રી સિદ્ધલક્ષ્માય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી વ્યક્તિને સફળતા મળે છે. દેવી લક્ષ્મીની ચાંદી અથવા 8 ધાતુની મૂર્તિની પૂજા કરવી જોઈએ. આઠમો મંત્ર ઓમ ધનાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આર્થિક લાભ થાય છે. શુક્રવારે કમળની માળાથી આ કરવું જોઈએ. નવમો મંત્ર ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ શ્રી લક્ષ્મી મમ ગૃહે ધનપુરે ધનપુરે સ્થિતયો દુષ્યે દુરયે સ્વાહા. જો તમે દેવાથી મુક્તિ મેળવવા માંગો છો તો આ મંત્રનો જાપ કરો. આનાથી નાણાકીય અવરોધો દૂર થાય છે. 10મો મંત્ર ઓમ હ્રીમ ત્રીમ હમ ફટ. કોઈ પણ કાર્યમાં સફળતા માટે આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ સાથે માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા રહે છે. તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં શ્રી મહાલક્ષ્મી નમઃ લખી દેજો.